ઉરી આર્મી કેમ્પ પર થયેલા આત્મઘાતી હુમલા બાદ ત્વરિત આવેશથી પ્રેરાયેલી પ્રતિક્રિયા આપવાને બદલે પાકિસ્તાન સામે લાંબા ગાળાની પણ મક્કમ પરિણામલક્ષી કૂટનીતિ અજમાવવાનું ભારત સરકારે નક્કી કર્યું છે. ડિપ્લોમસીના મોરચે યુદ્ધ ખેલવું એ આંતરરાષ્ટ્રીય સ્તરે શાણપણની નીતિ ગણાય છે, પરંતુ ઠાલી ડિપ્લોમસી અને ધાક ઊભી કર્યા પછીની ડિપ્લોમસીમાં બહુ ફરક હોય છે. ક્ષમાવીરનું આભૂષણ કહેવાય, પણ વીરતા સાબિત કર્યા પછી ક્ષમા આપવાનું રાખવું ઘટે. પાકિસ્તાનના કિસ્સામાં ભારતની લગભગ દરેક સરકારોની નીતિ અધરતાલ રહી છે. દેશભરમાં હર હંમેશ પાકિસ્તાન વિરોધી વાતાવરણ આઝાદી પછી યથાવત રહ્યું છે. એ માટે પાકિસ્તાનની અળવિતરાય જ કારણભૂત છે. વિભાજન વખતથી જ પાકિસ્તાને ભારતના બરોબરિયા થવાના હવાતિયા સતત માર્યા કર્યા છે. અંગ્રેજોએ ભૌગોલિક કદ અને વસ્તીના આધાર પર સહિયારી સંપત્તિ, ચીજવસ્તુથી માંડીને સૈન્ય સામગ્રીની વહેંચણીને નિયમ અપનાવ્યો ત્યારે પાકિસ્તાને સમાન આધાર પર વહેંચણી થવી જોઈએ એવો હઠાગ્રહ પકડ્યો હતો. છેવટે માઉન્ટબેટને ભારતના પ્રતિનિધિ તરીકે એચએમ પટેલ અને પાકિસ્તાનના પ્રતિનિધિ તરીકે ચૌધરી મહંમદ અલીને નિર્ણય પર ન અવાય ત્યાં સુધી એક ઓરડામાં બંધ કરી દેવાની ફરજ પડી હતી. વિભાજનમાં શક્ય તેટલી અકોણાઈ આડોડાઈ આચર્યા પછી પાકિસ્તાને કાશ્મીર પચાવી પાડવા તાઇફાવાળાઓના સ્વાંગમાં સૈનિકોને મોકલવાની પેરવી કરી. એ આડોડાઈ આજ સુધી જારી છે. ક્રિકેટ હોય કે હોકી, કળા હોય કે અણુબોમ, પાકિસ્તાને સતત ભારતના સમોવડિયા થવાની કોશિશ કરી છે અને ચડિયાતા હોવાની ગુલબાંગો હાંકી છે. હોકીમાં જ્યારે બંને દેશો વચ્ચે ચડસાચડસી હતી ત્યારે પાકિસ્તાન ભારતને હરાવવાની ફિરાકમાં રહ્યું હતું. હોકીમાં બંને દેશોની ટીમો યુરોપ સામે પરાસ્ત થઈ પછી એ કડવી સ્પર્ધા ક્રિકેટમાં પ્રવેશી. ખાસ કરીને ઇમરાન ખાનની ટીમ સામે ભારતીય ક્રિકેટ ટીમ ભૂંડેહાલ હારવા લાગી. શારજહાં અબુધાબીના મનફાવતા વાતાવરણમાં પાકિસ્તાન તરફી શેખ મુખાતીર ટુર્નામેન્ટનું આયોજન કરે. પાકિસ્તાનીઓનું હકડેઠઠ ઓડિયન્સ મેચ દરમિયાન ભારત વિરોધી સૂત્રોચ્ચાર કર્યા કરે અને મેદાનમાં ભારતીય ખેલાડીઓ પાકિસ્તાનીઓના હાથે માર ખાતા જાય. લગભગ એક દાયકા સુધી જારી રહેલી આ સ્થિતિએ સમગ્ર દેશનું મનોબળ તોડી નાખ્યું હતું. કાશ્મીરના પ્રશ્ને ક્રિકેટના મેદાન પર સુલઝાવવા અંગે ખુદ કપ્તાન ઇમરાન નિવેદન કરતો હતો. આજે ઇમરાન ખાનની રાજકીય કારકિર્દી સધ્ધર ગણાય છે. તેનું મુખ્ય કારણ ક્રિકેટર્સ તરીકે તેણે દાખવેલો ભારત દ્વેષ છે. ભારત વિરુદ્ધ ઝેર ઓકવું એ પાકિસ્તાનમાં લોકપ્રિય થવાની કાયમી ફોર્મ્યુલા રહી છે અને ભારત સામે નમતું જોખે કે પરાસ્ત થાય એ શાસક કદી પાકિસ્તાનમાં ટક્યો નથી. પૂર્વ પાકિસ્તાનના અલગાવવાદને ઇન્દિરાએ બાહોશથી ભડકાવ્યો અને મુક્તવાહિનીના ક્રાંતિકારીઓને સહાય કરી. તેમણે નાણાં, શસ્ત્રો અને તાલીમ આપવા ઉપર ખરાખરીની ઘડીએ ભારતીય સૈનિકોને પણ મુક્તિવાહિનીના સ્વાંગમાં મોકલ્યા. ઇન્દિરાના એ છટકામાં જનરલ યહિયા ખાનને ભેરવી દેવામાં ચબરાક ઝુલ્ફિકાર અલી ભુટ્ટોની ભૂમિકા હતી. સ્ટોપ.